જે માનવીને બે પ્રકારના લાભ પૂરા પાડે છે। પ્રથમ તો એ આપણને મીઠું, મધુરું અને પૌષ્ટિક મધ આપે છે, અને બીજું તે વનસ્પતિના પરાગનયનમાં ઉપયોગી છે। મધમાખી પાલન એક રસપ્રદ પ્રવૃત્તિની સાથે કૃષિ સંલગ્ન એક એવી પ્રવૃત્તિ છે જે ગ્રામ વિસ્તારના લોકોને આવક એટલે કે રોજગારી પૂરી પાડી શકે છે। મધમાખી પાલનને કોઈ ખાસ પ્રકારની જમીનની જરૂરિયાત નથી। મધપેટીને પડતર જમીન ઉપર, જંગલમાં, ખેતરની ફરતે, રોડ, નહેર, રેલવે લાઇનની બાજુમાં કોઈ પણ જગ્યાએ મૂકી શકાય છે। એને આપણે કૃષિ સાથે કોઈ પણ જાતના વધારાના ઘટકો આપ્યા સિવાય સંકલિત કરી શકીએ છીએ। મધમાખી પાલનનો વ્યવસાય બેરોજગાર, અર્ધરોજગાર, જમીન વિહોણા, ગ્રામજનો અને મજૂર વર્ગને રોજગાર પૂરો પાડી શકે છે। મધમાખીના સમૂહની એક જ પ્રકારના ફૂલોમાંથી ખોરાક મેળવવાની ખાસિયત હોય છે। મધમાખી માટે પરાગ ભેગી કરવાનું ફરજિયાત છે, કારણ કે તે તેના બચ્ચા અને પુખ્તનો ખોરાક છે, તે ક્યારેય બંધ થનાર નથી। મધમાખીના શરીર પર કુદરતે પુષ્કળ વાળ એટલે કે રૂંવાટી આપેલા છે। તે અન્ય પરાગનયની કીટક કરતાં વધુ સંખ્યામાં પરાગ સાથે લઈને ફરે છે। મધમાખી દ્વારા ભેગી કરાયેલી પરાગરજનો ઉપયોગ ફૂલોનું પરાગનયન કરવા કરી શકાય છે। મધમાખી ખૂબ જ કાર્યશીલ સજીવ હોવાથી વૃક્ષો અને વનસ્પતિમાં ખાસ પ્રકારના પરાગરજનું વિતરણ કરાવી પાક ઉત્પાદન વધારી શકાય।